જય શ્રી કૃષ્ણ. આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે એક એવો વિષય છે જેની આસપાસ જેટલી શ્રદ્ધા છે એટલી જ કદાચ ગેરસમજો પણ છે. પુષ્ટિમાર્ગ. આપણને જે સ્ત્રોત મળ્યો છે એ કોઈ શાસ્ત્રાર્થ નથી કરતો, પણ પુષ્ટિમાર્ગ સાથે જોડાયેલી કેટલીક સામાન્ય મતલબ રોજબરોજની માન્યતાઓ પર પ્રકાશ પાડે છે. મને હંમેશા એ જાણવાની ઈચ્છા રહી છે કે જે માર્ગ આટલો પ્રેમ પર આધારિત હોવાનો દાવો કરે છે એની આસપાસ આટલી બધી ગૂંચવણ કેમ છે. લોકોના મોઢે સાંભળવા મળે ક્યારે એ તો બહુ અઘરું છે, બહુ અઘરું છે. હા, અથવા તો એ તો હવે આપણું કામ નહીં, ગરડા થઈએ પછી જોઈશું. તો આજની આપણી ચર્ચાનો હેતુ એ જ છે કે આ માન્યતાઓ પાછળનું સત્ય શું છે અને આપણો સ્ત્રોત આના પર કયો નવો દૃષ્ટિકોણ આપે છે. બિલકુલ. અને આપણો ઉદ્દેશ કોઈનો પક્ષ લેવાનો કે કોઈને સાચા ખોટા ઠેલવવાનો નથી, બરાબર? બરાબર. આપણે માત્ર સ્ત્રોતમાં જે માહિતી આપી છે એને નિષ્પક્ષપણે તપાસીશું. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ માન્યતાઓ કદાચ કેમ પ્રચલિત થઈ હશે અને પુષ્ટિમાર્ગનો જે મૂળભૂત સિદ્ધાંત છે એ ખરેખર શું કહે છે. તો ચાલો સૌથી મોટી અને કદાચ સૌથી વધુ ડરાવણી માન્યતાથી જ શરૂઆત કરીએ. પુષ્ટિમાર્ગમાં બહુ નિયમો છે. આ એક જ વાક્ય મને લાગે છે ઘણા લોકોને, ખાસ કરીને યુવાનોને, દૂર કરી દે છે. એમને લાગે કે આ કોઈ કડક શિસ્ત જેવું હશે. હા, એક લાંબી ટુ ડુ લિસ્ટ જેવું. અને જો એમાં કંઈ ભૂલ થઈ તો બસ ત્યાં જ વાત અટકી જાય. આ ડર સ્વાભાવિક છે, કારણ કે ઘણીવાર ધર્મને નિયમોના પાલન સાથે જોડી દેવામાં આવે છે. પણ અહીં જ આપણા સ્ત્રોતની સૌથી રસપ્રદ વાત શરૂ થાય છે. એ આ વિચારને માત્ર નકારતો નથી, પણ એને સંપૂર્ણપણે ઉલટાવી દે છે. સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે પુષ્ટિમાર્ગ નિયમોનો નહીં, પણ પ્રેમનો, ભાવનો માર્ગ છે. તેમાં મહાપ્રભુજીના મૂળભૂત શબ્દોનો જ ઉલ્લેખ છે. સેવા બળથી નહીં, ભાવથી થવી જોઈએ. આ એક વાક્ય જ આખી માન્યતાનો પાયો હલાવી દે છે. એટલે કે અહીં ભાર શું કરવું પર નથી, પણ કેવી રીતે કરવું પર છે. જેમ આપણે કોઈ મિત્ર માટે કંઈક કરીએ તો આપણે કોઈ નિયમની ચોપડી નથી ખોલતા, આપણે આપણી લાગણી પ્રમાણે કરીએ છીએ. શું એવું જ કંઈક? તમે બરાબર પકડ્યું. આ એક સંબંધ છે, કોઈ કરાર નથી. સ્ત્રોત આગળ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાક્ય ઉમેરે છે, જ્યાં જેટલું બને, જેમ બને એટલું જ પૂરતું છે. ઓહ! આનો અર્થ શું થયો? આનો અર્થ એ થયો કે અહીં કોઈ મિનિમમ રિક્વાયરમેન્ટ નથી. બરાબર. એવું નથી કે તમારે દિવસમાં આટલા કલાક આપવા જ પડશે કે આટલી વિધિ કરવી જ પડશે. તમારી ક્ષમતા અને તમારા હૃદયનો ભાવ જ સર્વોપરી છે. પણ પછી પ્રશ્ન એ થાય કે આ નિયમોવાળી વાત આવી ક્યાંથી? મતલબ બહારથી જોનારને તો સેવા, આરતી, ભોગ આ બધું એક નિયમબદ્ધ પ્રક્રિયા જેવું જ દેખાય છે ને? ખૂબ સારો પ્રશ્ન. અને સ્ત્રોત આનો પણ સંકેત આપે છે. જુઓ, સમય જતાં પ્રેમની અભિવ્યક્તિ માટે જે એક માળખું રચાયું એને લોકોએ ભૂલથી નિયમ સમજી લીધું. પ્રેમમાં એક પ્રકારની શિસ્ત તો હોય છે, પણ એ દબાણથી નથી આવતી, એ સમર્પણથી આવે છે. જેમ કે એક મા પોતાના બાળક માટે રોજ એક જ સમયે દૂધ ગરમ કરે તો એ નિયમ નથી. એ એની કાળજી છે. બરાબર, એ એની કાળજી છે. પુષ્ટિમાર્ગમાં જે દૈનિક ક્રમ છે એ શ્રીનાથજી પ્રત્યેની કાળજીની અભિવ્યક્તિ છે, કોઈ કઠોર નિયમનું પાલન નહીં. સરી. જો આટલું ભાવ પર આધારિત છે તો પછી લોકો એવું કેમ માને છે કે તે ફક્ત વૃદ્ધો માટે છે? આ બીજો મોટો પ્રશ્ન છે. આ તો માત્ર વૃદ્ધ લોકો માટે છે. હા, અને આ માન્યતા એટલી ઊંડી છે કે જાણે આધ્યાત્મિકતા અને યુવાની એકબીજાના વિરોધી હોય. હા, બિલકુલ. પણ સ્ત્રોત આના પર એક ખૂબ જ સરળ પણ શક્તિશાળી તર્ક રજૂ કરે છે. તે યાદ અપાવે છે કે શ્રીનાથજી પોતે કયા સ્વરૂપમાં છે. બાળ સ્વરૂપમાં. બાળ સ્વરૂપમાં, એક 7 વર્ષના બાળક તરીકે. હવે તમે તર્કની દ્રષ્ટિએ જ વિચારો. જો આરાધ્ય દેવ પોતે બાળક હોય તો તેમનો માર્ગ ફક્ત વૃદ્ધો માટે કેવી રીતે હોઈ શકે? સાચી વાત છે. આ તો એકદમ વિરોધાભાસી વાત થઈ. બરાબર. આ તો આખી વાતને ઊંધી કરી નાખે છે. આપણે આધ્યાત્મિકતાને હંમેશા નિવૃત્તિ અને ગંભીરતા સાથે જોડીએ છીએ, પણ અહીં તો કેન્દ્રમાં જ બાળ સહજતા છે. અને રમત છે. પણ સ્ત્રોત તો એનાથી પણ એક પગલું આગળ જાય છે. તે કહે છે કે આ માર્ગ ખાસ કરીને આજના યુવાનો માટે વધુ પ્રાસંગિક છે. આ મુદ્દો મને ખૂબ જ મહત્વનો લાગ્યો. બિલકુલ. અને એ જ આ સ્ત્રોતની સૌથી મોટી ખૂબી છે. એ પરંપરાને આધુનિક સંદર્ભમાં મૂકી રહ્યો છે. સ્ત્રોત આજના યુવાનોના સંઘર્ષને સીધો સ્પર્શે છે.
આજે યુવાનો કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે? માનસિક તાણ, સ્ટ્રેસ, સતત બીજા સાથે સરખામણી, કમ્પેરિઝન કલ્ચર. હા, ભવિષ્યની અનિશ્ચિતતા, એકલતા. સ્ત્રોત દલીલ કરે છે કે પુષ્ટિમાર્ગ આ દરેક સમસ્યાનું સમાધાન આપી શકે છે. એ કેવી રીતે? એને થોડું વધુ સ્પષ્ટ કરી શકાશે? ચોક્કસ. વિચારો, ઓવરથિંકિંગ અને સ્ટ્રેસ ક્યાંથી આવે છે? જ્યારે આપણને લાગે છે કે બધું નિયંત્રણ આપણા હાથમાં છે. બરાબર. પુષ્ટિમાર્ગ સમર્પણનો ભાવ શીખવે છે. જે કહે છે કે તમે તમારું શ્રેષ્ઠ કરો અને બાકીનું શ્રીનાથજી પર છોડી દો. આ ભાવ માનસિક બોજ હળવો કરે છે. અને કમ્પેરિઝન એ ક્યાંથી આવે? જ્યારે આપણું આત્મમૂલ્ય બીજાની સફળતા પર નિર્ભર હોય. અહીં તમારો સંબંધ સીધો શ્રીનાથજી સાથે છે, જે તમારી ભૂલો કે ઓછપ નથી જોતા. આ તમને આંતરિક રીતે મજબૂત બનાવે છે. આ એક ખૂબ જ શક્તિશાળી વિચાર છે, પણ એક વ્યવહારુ ડર હજુ પણ રહે છે. માની લો કે કોઈ યુવાન તૈયાર પણ થાય, તો તેના મનમાં અને પરિવારના મનમાં એક બીજો ડર આવે છે, જે આપણી ત્રીજી માન્યતા છે. પુષ્ટિમાર્ગ જીવનથી દૂર લઈ જાય છે. હા. લોકોને લાગે કે ભક્તિ એટલે બધું છોડી દેવું, કારકિર્દી, મિત્રો, બધું જ. અને આ ડર ખોટો નથી, કારણ કે ત્યાગ શબ્દને આધ્યાત્મિકતા સાથે એટલો જોડી દેવામાં આવ્યો છે કે આપણને લાગે કે કંઈક મેળવવા માટે કંઈક છોડવું જ પડશે. પણ પુષ્ટિમાર્ગના સંદર્ભમાં સ્ત્રોત આ ત્યાગના વિચારને જ પડકારે છે. ઓહ. તે ભારપૂર્વક કહે છે કે આ જીવન છોડવાનું નહીં, પરંતુ જીવનને એક નવી દિશા, એક નવું કેન્દ્ર આપવાનો માર્ગ છે. અહીંનો મુખ્ય વિચાર ત્યાગનો નથી, પણ ઉમેરવાનો છે. ઉમેરવાનો. આ થોડું સમજાવશો? સ્ત્રોતમાં એક ખૂબ જ સુંદર પંક્તિ છે. શ્રીનાથજીને જીવનમાં ઉમેરવાના છે, જીવનને છોડવાનું નથી. વાહ! આનો અર્થ એ છે કે તમારે તમારી જવાબદારીઓ, તમારું કામ, તમારો પરિવાર કશું છોડવાનું નથી, બલકે એ બધું કરતા કરતા શ્રીનાથજીને તમારા જીવનનું કેન્દ્ર બનાવવાનું છે. મતલબ કે આખી ગેમ બેલેન્સની છે. આનો વ્યવહારુ અર્થ એ થયો કે એક વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરતી વખતે પણ શ્રીનાથજીને યાદ કરી શકે. બરાબર. એક પ્રોફેશનલ પોતાના કામને ઈમાનદારીથી કરીને તેને શ્રીનાથજીની સેવા માની શકે. બરાબર એ જ. આ જીવનશૈલીમાં પરિવર્તન છે, જીવનનો ત્યાગ નથી. સ્ત્રોત મુજબ શ્રી વલ્લભાચાર્યજીએ પોતે ગૃહસ્થ જીવન જીવીને આનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે ક્યારેય સંસાર છોડવાની વાત નથી કરી. આ સમજ્યા પછી હવે આપણે ચોથી માન્યતા પર આવીએ. જે લોકો પુષ્ટિમાર્ગને નજીકથી નથી જાણતા, તેમને આ બધી ક્રિયાઓ, જેમ કે સેવા, શૃંગાર, ભોગ, આ બધું માત્ર રીતરિવાજ જેવું લાગે છે. હા, કર્મકાંડ જેવું. એટલે ચોથી માન્યતા બને છે કે અહીં માત્ર રીતરિવાજ છે, સમજ નથી. સ્ત્રોત અને દૃષ્ટિકોણનો તફાવત ગણાવે છે. એ સ્વીકારે છે કે જે વ્યક્તિ બહારથી ભાવનાત્મક જોડાણ વગર જોશે, તેને તે યાંત્રિક ક્રિયાઓનો સમૂહ લાગી શકે છે. પણ જે અંદરથી અનુભવે છે, તેના માટે તે એક જીવંત સંબંધની અભિવ્યક્તિ છે. આ તફાવતને સમજાવવા માટે સ્ત્રોતમાં એક ખૂબ જ સરળ પણ ઊંડી વાત કહી છે. કોઈ પૂછે કે સેવા એટલે શું? તો જવાબ છે, હું શ્રીનાથજીનું ધ્યાન રાખું અને શ્રીનાથજી મારું. એટલે કે આ કોઈ એકતરફી પ્રક્રિયા નથી. આ તો પારસ્પરિક સંબંધ છે. જે રીતે આપણે કોઈ મિત્રની કાળજી લઈએ છીએ, એ જ ભાવ અહીં કેન્દ્રમાં છે. બિલકુલ. જ્યારે સંબંધની ભાવના આવે, ત્યારે ક્રિયા રીતરિવાજ નથી રહેતી, એ પ્રેમની ભાષા બની જાય છે. શું માતા રોજ બાળક માટે રસોઈ બનાવે, તેને તૈયાર કરે, તેને જમાડે, તો આપણે એને રીતરિવાજ કહીશું? ના, આપણે એને પ્રેમ કહીશું. બસ એ જ વાત છે. સ્ત્રોત સૂચવે છે કે આ બધી ક્રિયાઓ શ્રીનાથજી પ્રત્યેના પ્રેમને વ્યક્ત કરવાનું માધ્યમ છે. એ કોઈ ભગવાનને ખુશ કરવા માટેની વિધિ નથી. આ બધી વાતો સાંભળીને પણ ઘણાના મનમાં એક છેલ્લો અને કદાચ સૌથી મોટો ડર રહી જાય છે. એ ડર છે પોતાની ભૂલોનો, પોતાની અપૂર્ણતાનો. અને એમાંથી જ આ પાંચમી માન્યતા જન્મે છે કે પુષ્ટિમાર્ગમાં પરફેક્ટ હોવું પડે. હા. આ એક એવું દબાણ છે જે આપણને નવી શરૂઆત કરતા રોકે છે. મારાથી ભૂલ થઈ જશે તો? અને આ ડરનું સમાધાન સ્ત્રોત એટલી સુંદર રીતે આપે છે કે તે હૃદયને સ્પર્શી જાય. તે ખૂબ જ સ્પષ્ટપણે કહે છે કે શ્રીનાથજી પરફેક્શન નથી માંગતા, ભાવ માંગે છે. આ વિચાર જ સંપૂર્ણતાના તમામ દબાણમાંથી મુક્તિ અપાવે છે. પણ સ્ત્રોત તો એનાથી પણ એક કદમ આગળ જાય છે. તે કહે છે, જે અધૂરું છે, જે બ્રહ્મા છે,
જે દુઃખી છે એ જ શ્રીનાથજીને સૌથી નજીક છે. આ તો ખરેખર ખૂબ જ મોટી વાત છે. આ તો સાવ ઊંધી ગંગા જેવું છે. સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે ઈશ્વર પાસે જવા માટે આપણે શુદ્ધ અને સંપૂર્ણ બનવું પડે. પણ અહીં તો કહેવાય છે કે આપણી અપૂર્ણતાઓ જ આપણને એમની નજીક લાવે છે. ચોક્કસપણે આ વિચાર લાયકાત એટલે કે એલિજિબિલિટીના ખ્યાલને જ તોડી નાખે છે. તેનો સંદેશ એ છે કે તમારે પહેલા સુધરવાની કે સંપૂર્ણ બનવાની રાહ જોવાની જરૂર નથી. તમે જેવા છો, તમારી બધી ખામીઓ અને ભૂલો સાથે તેવા જ આ માર્ગ પર આવી શકો છો. વાહ! કદાચ તમારી અપૂર્ણતાનો અહેસાસ જ તમને વધુ ઊંડાણથી સમર્પણ કરવા માટે પ્રેરિત કરશે. આથી પરફેક્ટ હોવાનો ભય એ માત્ર એક માન્યતા છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? આપણે 5 મુખ્ય માન્યતાઓ જોઈ અને જોયું કે સ્ત્રોત આ દરેક માન્યતાને કેવી રીતે નકારે છે. તો આ બધાની બીજી બાજુ જોયા પછી પુષ્ટિમાર્ગનું કેવું ચિત્ર ઊભું થાય છે? જો આપણે આ બધા ટુકડાઓને જોડીને મોટું ચિત્ર જોઈએ તો સ્ત્રોત પુષ્ટિમાર્ગને કોઈ જૂની ધાર્મિક પ્રણાલી તરીકે નહીં, પરંતુ આજના યુગ માટે એક અત્યંત પ્રાસંગિક લાઈફ ફિલોસોફી તરીકે રજૂ કરે છે. તે દાવો કરે છે કે આ માર્ગ બંધન નથી પણ મુક્તિ છે. નિયમોનું બંધન નથી પણ ભાવથી જોડાવાની મુક્તિ છે. સંપૂર્ણતાનું બંધન નથી પણ આપણી અપૂર્ણતાની સ્વીકૃતિ છે. અને જીવન છોડવાનું બંધન નથી, પણ જીવનને પ્રેમ અને આનંદથી જીવવાની મુક્તિ છે. બરાબર. એટલે સ્ત્રોત તેને આઉટડેટેડ નહીં પણ ટાઈમલેસ કહે છે. એક એવો વિચાર જે સમયની સાથે જૂનો નથી થતો. બરાબર. આખરે સ્ત્રોતનો સાર એ છે કે પુષ્ટિમાર્ગ એ કોઈ ક્રિયાઓનો સમૂહ નથી, પણ એક સંબંધ છે. એક સંબંધ? હા, એક એવો સંબંધ જ્યાં કોઈ દબાણ નથી, કોઈ અપેક્ષા નથી, કોઈ શરત નથી, માત્ર શુદ્ધ સ્નેહ છે. અને આજના જટિલ યુગમાં આવો એક નિસ્વાર્થ સંબંધ જીવનને સ્થિરતા આપી શકે છે. આજે આપણે પુષ્ટિમાર્ગ વિશેની 5 સામાન્ય માન્યતાઓ અને સ્ત્રોત આધારિત તેના સત્યને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે જોયું કે કેવી રીતે નિયમોની જગ્યાએ ભાવ, વૃદ્ધાવસ્થાની જગ્યાએ યુવાની અને સંપૂર્ણતાની જગ્યાએ સહજ સ્વીકૃતિ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ ચર્ચાના અંતે સ્ત્રોતના અંતિમ સંદેશમાંથી એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો થાય છે. સ્ત્રોત કહે છે કે શ્રીનાથજી હંમેશા પ્રેમથી રાહ જોઈ રહ્યા છે. આ વાક્ય ખૂબ સરળ છે, પણ એનો અર્થ ઊંડો છે. આ સંદર્ભમાં શ્રોતાઓ માટે વિચારવાનો મુદ્દો એ છે કે આધુનિક જીવનની ભાગદોડ, સ્પર્ધા અને ડિજિટલ દુનિયાની જટિલતાઓની વચ્ચે ભાવ અને પ્રેમ પર આધારિત આવા નિશરત સંબંધનું આપણા પોતાના વ્યક્તિગત જીવનમાં શું સ્વરૂપ હોઈ શકે છે? જય શ્રી કૃષ્ણ.